जय सच्चिदानंद। बिहारी आनंद जी बोला जो नटू भाई साहब जय बड़ोकर सच्चिदान, जो हाँ जय सच्चिदान। नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो उज्जायाणम, नमो उवज्जायाणम, नमो लोए सव साहुणम, नमो लोए सव साहुणम, ऐसो पंचन मुकारो ऐसो पंचना मुक्कारो, सव्वपाव प्रणासनो, सव्वपाव प्रणासनो, मंगलानं च सव्वे सिन मंगलारं च सर्वेसिन, पद्मं हवै मंगलम्। परमं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। बाबार नटू भाई जय जय सच्चिदानंद। सच्चिदानंद। सत्संग शुरुआत अपने पति करिए जय भरत भाई श्री करुणाव सिंह से। जय सच्चिदानंद। बिहारी आनंद जी, दीपक जय आनंद जी, सच्चिदानंद। सर्वे भरत भाई महात्माओं जी ने जय सच्चिदानंद। सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय दादाजी सहुना खोली आपे छे, हृदय ना कमाड़। दादाजी सहुना खोली आपे छे, हृदय ना कमाड़। જૈનો કહે છે સંકેત એ છે આત્માનો ઉઘાડ, જૈનો કહે છે સંકેત એ છે આત્માનો ઉઘાડ, આત્મા ઉપર મળને આવરણ, अग्ना केरा पडल। आवरण अग्ना केरा पड़ा, जाते कल्पी संचित की धल, परमाणु नास्थल। जाते कल्पी संचित की दल परमाणु नास्थल। आजे क्रियमाण पूर्विल प्रारब्ध, कर्म फलित विज्ञान। आजे क्रियमाण पूर्विला प्रारब्ध कर्म फलित विज्ञान। दादाई ज्ञाने थता नथी ज, आर्तने रौद्रा ध्यान। दादाई ज्ञाने थता नथी ज, आर्तने रौद्रा ध्यान। आंखे देखाता फड़ ने समझे, आखी ये दुनिया करम। आंखें देखाता फड़ने समझे आखी ये दुनिया करम।
पढ़ने वक्ते ध्यान कयूं छे दादाई नावा बीज मर्म। पढ़ने वक्ते ध्यान कयूं छे दादाई नावा बीज मर्म। उकलती घर गली भाव है तू थी रोपे छे नवला झाड़। उकलती घर गड़ी भाव है तू थी रोपे छे नवला जा। मानस ना माथा मा ऊंधा जग मुड़िया उगाड़े पृथ्वी नो बाग। मानस ना माथा मा ऊंधा जग मुड़िया उगाड़े पृथ्वी नो बाग। शब्द अने साउंड पुद्गल ना गुण भावानुसारी टेप। शब्द अने साउंड पुद्गल ना गुण भावानुसारी टेप। मिथ्या तीने समकीतीना सरका कारे भिन्न वेट। मिथ्यात्वीने संकीतीना सरखा कारे भिन्नवे। आत्माना सहु गुण अरूपी छे अन अवगाहक व्याप। आत्माना सहु गुण अरूपी छे अनावगाहक व्याप। आत्माना सहु गुण अरूपी छे अनावगाहक व्याप। आत्माना सहु गुण अरूपी छे अनावगाहक व्याप। शब्द जोई जानी ले जाते आत्मानो आवाज। शब्द जोई जानी ले जाते आत्मानो आवाज। जगत गामी सर्वे चित्रुति प्रतिक्रमा विखपाय। जगत गामी सर्विचित वृत्ति प्रतिक्रमा विखपा। त्यारे ज छूट से मूड अहमनी द्वेषांगी रागांकित लाय। त्यारे ज छूट से मूड अहमनी द्वेषांगी रागांकित लाय। आत्मा थई ने एक ज फेरे आत्मा ने जरमाड। आत्मा थईने एक ज फेरे आत्मा ने जरमाड। दादा सन्मुख जयकारा बोली मेड़व समकीति समाद। दादा सन्मुख जयकारा बोली मेड़व संकीति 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 समाद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। दादा भगवान कहे छे अनादि अनंत जन्मो पुद्गल पाछळ गयेला छे। हवे आ भवमां खाली एक ज फेरो अज्ञान मळ्यो
तो हवे केवल आत्मा माटे काढ़ी ले तो आ बधा जे भव भवना चक्रावा छे एमांथी कायमने माटे मुक्ति मळी जशे। अत्यार सुधी जे जे मनुष्य मनुष्य जन्ममां आवता था तो एमां कंई खबर पड़ती नहोती, केवल पोतानुं मारुं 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 एवुं ज करता था, पण दादा भगवाने प्रेम स्वरूप थईने पोताना हृदयना कमळ बधाणी माटे खोली आपेला, एवा ज हृदयना कमळ दादा भगवाने आपणने पण उघाडी आप्या छे एमनी कृपा थकी। जेने समकित कहे छे ए आत्मानो उघाड थाय एने समकित प्राप्त थयो एवुं कहेवाय, दादा भगवाने आपणुं समकित उघाडुं करी आप्युं हतुं। आत्मा तो के आत्मा उपर तो कसो डाग हतो ज नहीं, पण एना मूळ स्वरूपमां तो एकदम एज इट इज ज छे, पण आ कर्मना आवरण ने लीधे ते आत्मा आवराई गयो हतो। पोते चार्ज करेलू ई प्रमाणेनू आ मनुष्य जीवन आपणने मळेलू, परमाणुना एटले परमाणु जेवा भरेला ई प्रमाणे आपणुं आ जीवन थई रह्युं छे। आजे जे कंई पण थई रह्युं छे ई पहेला जे चार्ज करेलू ई प्रमाणे अत्यारना थई रह्युं छे, कर्मनुं आ विज्ञान छे। हवे आ नवुं चार्जिंग आपणुं बंद थई गयुं दादा भगवानना ज्ञाननी कृपा थकी, माटे हवे नवुं आर्त ध्यान रौद्र ध्यान बधुं बंद थई गयुं। अत्यारना जे कंई थई रह्युं छे आखी दुनिया एने कर्म समझे छे, पण दादा भगवान कहे छे कि कर्म नथी आ तो फळ छे, पण फळ प्राप्त करती वखते जे नवुं अंदर चार्जिंग थाय छे एने ज कर्म कहे छे, अने ई चार्ज थयेलुं कर्म नेक्स्ट बर्थमां केरी फॉरवर्ड थाय छे। जेम एक उकलती गरगड़ी होय एटले के जेम आपणे कूवामांथी गरगड़ीथी पाणी भरता होईए त्यारे त्यारे दोरी ऊपर आवे छे, पण साथे साथे नवुं चार्जिंग थाय छे तो ई दोरी पाछी मिटाई जाय छे अने नवुं भाव मन चार्ज थई जाय छे, एटले आખું નવી ડિઝાઇન ઊભી થઈ જાય જાળની, અને એનું બીજ સૂક્ષ્મ રૂપે ચાર્જ થઈ જાય છે। માણસ જેમ ઝાડનું મૂળ હોય છે એ જમીનની અંદર હોય છે, પણ માણસની માથાની અંદર જે એનું મૂળિયું છે એ અહીંયા આગળ છે, ત્યાંથી બધું નવું ચાર્જિંગ શરૂ થઈ જાય છે, અને પૃથ્વીનો બાગ ઉગાડે છે એટલે કે આ ચાર ગતિની ભટકામણની અંદર નિરંતર ભટકા રાખે છે। આપણે જે શબ્દ બોલીએ છીએ અને આપણને જે સંભળાય છે બધું પૂતગલનું છે, એમાં આત્માનું કશું છે નહીં, જેવો ભાવ હતો એવી રીતના બધી ટેપ નીકળે છે અને આપણને એવી રીતના સંભળાય છે। હવે મિથ્યાત્વી અને સમકીતિના સરખાકારે ભિન્ન વેટ, એટલે જેટલું મિથ્યાત્વ હોય એટલું જ સમકીત થઈ શકે, જેમ મિથ્યાત્વ એટલે કે કાંઈ ખબર ન હોય આત્મા વિશે, અને સમકીતિ એટલે કે હવે હું કેવળ આત્મા જ છું એટલું વેટ સરખે સરખું આવી જાય છે। આત્માના બધા ગુણ અરૂપી છે, એનો વ્યાપ અનઅવગાહક છે, આપણે શબ્દથી એને માપી શકાય એવું છે નહીં, પણ આપણે પોતે એને જોઈને જાણી શકીએ છીએ। આપણો અંતરાત્માનો અવાજ કહે છે, પણ હકીકતમાં એ આપણને અંદરથી પ્રજ્ઞા શક્તિ જે કહે છે એ પ્રમાણેનું હોય છે। જગતની અંદર જે બી હવે જે ચિત્તવૃત્તિ ભટકતી હતી દાદા ભગવાને પ્રતિક્રમણ નામનું અમોઘ શસ્ત્ર આપણને આપ્યું છે, તો એનાથી હવે સર્વે ચિત્તવૃત્તિ આપણી ખપી જશે। હવે એ બધું થશે તો જે આ મૂળ અહંકાર જે છે એની વજે જે અગ્નિ બળતી હતી રાગ દ્વેષ વાળી એ હવે શાંત થઈ જશે, અને એક જ ફેરો આ જન્મ જે મળ્યો છે હવે દાદા ભગવાનના જ્ઞાન થકી હવે હું કેવળ શુદ્ધાત્મા છું એની અંદર જ નિરંતર રહેવા જેવું છે। અને દાદા ભગવાનના અસીમ જય જયકારો બોલો એટલે આપણે દાદા ભગવાનની સન્મુખ થઈ ગયા, અને આપણને જે સમાધિ મેળવી છે સમકીતિની સમાધિ તે નિરંતર અહીં જ પ્રાપ્ત થાય એવી છે। જય સચ્ચિદાનંદ। દીપક આનંદજી, બયારી આનંદજી કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો। જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાન, જય સચ્ચિદાનંદ। આજે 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 લાઈન છે ને જી, શબ્દ ને સાઉન્ડ પૂતગલના ગ્રહ ભાવાનુસારી ટેપ એમ કરીને કીધું, એટલે સમકીતી હોય કે મિથ્યાત્વી હોય બંનેની ટેપ હરખી જ નીકળે, પણ એના અંદરના એટલે કે બહાર વેટ બંનેના સેમ છે, પણ ભાગ બંનેનો ડિફરન્ટ થઈ જાય, કારણ કે પેલા મિથ્યાત્વી છે ને એમાં પોતે હોય એટલે એનાથી એ ભાર થઈ જાય છે, એટલે કે એમાં એ કર્મ બંધાય છે અને સમકીતી એમાંથી છૂટી જાય છે, બરાબર? કરેક્ટ કરેક્ટ, પેલા સુધારી લે છે ને પેલા એમાં અંદર ઊંડા ઉતરે છે, એમના વેટ વધી જાય છે, કરેક્ટ કરેક્ટ કરેક્ટ।
એટલે બીજનું કારણ બને છે, પેલા બીજમાંથી છૂટી જાય છે, ફળમાંથી છૂટી જાય છે. ઘણું સારું છે, બહુ મજેનું નીકળે છે. અમે એક્સપ્લેન કરવા ને તારી બહુ વાર લાગી જાય, કારણ કે અમારે ગલીમાંથી ગલી જતી રહી છે, અને તમે સીધો હાઈવે ને સીધી બતાડી દો છો. ધેટ્સ ઈટ. કવિરાજની ટ્રીક આવડી ગઈ છે. પદ ગાઓ એનો, એ તો નોર્મલ જેમ ગાતા હોય એમ, કે સત્સંગમાં એની વચ્ચે ક્યાંય એવું લાગે ને તો એક સેન્ટેન્સ કે બે સેન્ટેન્સ બોલવા એવા એને, એટલે પપ્પા એમ કહે એને ડબકું મૂકવું, પણ ડબકું એટલે યથાર્થ હોય તો જ મૂકું, નેતર નહીં, મસ્તી માટે કે મજાક માટે નહીં. તો એનાથી એપ્રોપ્રિએટ થાય. પેલા તો હું ત્યારે તો ના જ પડતો કે મને એવી રીતના નથી ફાવતું, મારાથી નથી બોલાતું કઈ, પણ હવે થોડું થોડું એવી રીતના તમારા બધાના આશીર્વાદથી હું કોશિશ કરું છું. જય સચિદાનંદ. બહુ સરસ, વેરી ગુડ. જય સચિદાનંદ. અમારે દાદાનું જે પદનું અંગ છે ને એ આખું કન્ટિન્યુટી સરસ રહી ગઈ. વેરી ગુડ. અચ્છા, હવે આપણે પરેશાનંદ ને બે વાક્યો મૂક્યા હતા. એક પહેલું વાક્ય હતું, જે માણસ બધી માન્યતાઓ સ્વીકાર નથી એ 360 ડિગ્રી માટે લાયક નથી. બીજું વાક્ય છે, સામાને સમજાવવા આવ્યો નથી પણ આપણે સમજવા આયા છીએ. અમને તો જરા દાદા આવતા હતા ત્યારે જરૂર કઈક પડે ધાણી ફૂટી જ જતી હતી તરત જ, કે પેલા ને સમજણ પાડી જ નાખું. બરાબર. સંત પુરુષ, સત પુરુષ ને જ્ઞાની પુરુષ ના ત્રણ વાક્યો માં ગોખી કાઢેલા, બધી મંદિરો માં ચોટાડી આવતી હતી. જે માણસ બધી માન્યતાઓ સ્વીકારતો નથી એ 360 ડિગ્રી માટે લાયક નથી. એટલે એમાં હેમાબેન કેવા શું માંગે છે કે જે કેવળ જ્ઞાની હોય એ બધી જ ડિગ્રીઓને સ્વીકાર કરે, સંપૂર્ણ હોય. કેવળ જ્ઞાન એટલે સંપૂર્ણ 360 ડિગ્રી. હવે એમને 360 ડિગ્રી નું જ્ઞાન છે, સંપૂર્ણ જ્ઞાન છે. હવે જગત ની અંદર જેટલા પણ ધર્મો છે, જેટલી પણ વ્યક્તિઓ છે, અને જે જે વ્યક્તિની જે જે ધર્મની જે માન્યતા છે એ બધી જ માન્યતાઓ વ્યૂ પોઈન્ટ થી કરેક્ટ છે. કોઈ સાચું કે કોઈ ખોટું નથી. પણ જે 360 ડિગ્રી જે છે એને જે લાયક થયેલો છે, જે બધા જ વ્યૂ પોઈન્ટને સ્વીકાર કરે છે, માન્ય કરે છે, એટલે એ બધી જ માન્યતાઓને સ્વીકાર કરી શકે છે. એટલે જે વ્યૂ પોઈન્ટમાં હોય, કોઈ ધર્મમાં હોય, એકાંતિક હોય, તો એકાંતિક ધર્મ એટલે એ જે માને છે, એ જે ધર્મ કે છે એ જ સાચું છે, બીજું સાચું નથી, બીજું ખોટું છે એમ માને. તો આપણે દાદા પાસે શીખ્યા કે જન્મથી જે ધર્મ લઈને આયા હોય, કે હું જન્મીથી પટેલમાં એટલે સ્વામિનારાયણ ધર્મ, પછી મુકુલ જન્મ્યા હતા એટલે વિષ્ણુ ધર્મ, પછી જૈન જન્મ્યા તો જૈન, એ સંપ્રદાય ધર્મ છે, એ એક્સેપ્ટ, એની માન્યતાથી એક્સેપ્ટ કરવો પડે. પણ રિયલ માં તો આત્મધર્મ જ સાચો છે. હા, બરાબર. એટલે એના રેફરન્સ માં 360 ડિગ્રી, એટલે આત્મધર્મ એ 360 ડિગ્રી છે. બરાબર. જે દાદા ભગવાન હતા તે, એટલે એ
संपूर्ण एनी दृष्टि खुलेली छे एटले ए 360 डिग्री ने ए स्वीकार करी सके छे। अच्छा साचु छे रीते नहीं पण व्यू पॉइंट थी करेक्ट छे। हां ए कहता था दादा ए रीते ए 360 डिग्री ने स्वीकार बराबर कोई ने खोटू ना के बराबर छे મને લાગે છે એ સ્વીકારે એટલે પેલાનો પણ અહમ પોસાય કે મારું કેવું નહીં સ્વીકારે એટલે કઈ રીતે સ્વીકારે કે સાચું છે એ રીતે નહીં પણ વ્યૂ પોઈન્ટ થી કરેક્ટ છે। હા એ દાદા દાદા તો જે દ્રષ્ટિથી સ્વીકારે કારણ કે આપણને ખબર છે કે દાદા સાચી દ્રષ્ટિથી સ્વીકારે પણ સામેનાને એવું થાય કે એના વ્યૂ પોઈન્ટ થી સ્વીકારે છે એટલે મારો ધર્મ સાચો છે પછી એમાં ઉમેરો કરે કે આ ધર્મ પછી ઉમેરો કરે એટલે બરાબર હા મારા બા છે ખોટું છે એવું ક્યારે ના કે મારા મધર છે તો મોટી ઉંમરના હતા આરતી કરતા દાદાને આરતી ના કરે કે સ્વામિનારાયણ ધર્મ ખૂબ પાળે એટલે પુરુષને અડાય નહીં એવું બધું હતું પછી જ્ઞાન વિધિ હતી તો પછી દાદા કે મધાની વિધિ કરાય પછી બાને કે છે કે તમે બાને અંદર લઈ આવજો કે છે બાને અંદર બોલાયા પણ બા તો દાદાના પગે અડે નહીં એટલે બાને માથું નમાયું માથા પર હાથ મૂક્યો અને બોલાય હું મન વચન ખાય પછી પાછા સ્વામિનારાયણનું ચાલુ કરી દીધું એમણે પછી એક દિવસ દાદા બાને કે છે કે તમે તમે શું લખો છો કે સ્વામિનારાયણ સામે લખું છું લાવો તમને બે વાક્યો બીજા લખ્યા પણ તમારું પૂરું થઈ જાય એ પાછા એમણે નૌકા મંત્ર લખ્યો એક જરાક અક્ષર પાડ્યો બીજો લખ્યો કે જાઓ તમારું થઈ ગયું બધું તમારું પૂર્ણ થઈ ગયું એટલે એ 360 ડિગ્રી નું એમને પૂર્ણ કરી આપ્યું અમે એ વાત અહીંયા ફિટ થાય ને બધી જ કારણ કે જ્ઞાની પુરુષ જે હોય 360 ડિગ્રી જે જાણતા હોય એને સાચું ખોટું કરવાનું હોય જ નહીં કારણ કે દરેક વ્યૂ પોઈન્ટ ને વ્યૂ પોઈન્ટ ની રીતે સ્વીકારે છે એટલે ઓલ આર કરેક્ટ બાય હિઝ વ્યૂ પોઈન્ટ નોટ બાય ફેક્ટ એટલે કઈ 60 ડિગ્રી વાળા ને બધી માન્યતા એ સ્વીકારે બરાબર જે માણસ 360 ડિગ્રી સ્વીકારતા નથી માન્યતાઓ બધી સ્વીકારતા નથી એ 360 ડિગ્રી ને લાયક નથી બરાબર એટલે કે સાચા છે બરાબર પછી બીજું વાક્ય છે સામાને સમજાવવા આવ્યા નથી આપણે સમજવા આવ્યા છીએ જે અત્યારે અમે સ્વાધ્યાય રૂપે સમજીએ છીએ એટલે આપણે સમજવા આવ્યા છે એવું થયું એટલે આ જ્ઞાની પુરુષ પોતે બોલે છે કે અમે કોઈને સામાને સમજાવવા આવ્યા નથી આ જ્ઞાની પુરુષ પોતે બોલે છે કે અમે સામાને સમજાવવા આવ્યા નથી પણ આપણે સમજવા આવ્યા છીએ આપણે આપણે પોતે સમજવા આવ્યા છીએ એટલે પોતે લઘુભાવ હોય તો દરેક વાતને સમજવા માટે આવ્યા છે પણ જનરલી કેવું થાય કે ભાઈ સામાને સમજાવી દઉં સામાને પામાડી દઉં એ ભાગ નહીં પણ આપણે એ દાદાની જે વાત છે દાદાનું જે વિજ્ઞાન છે એ આપણે બધા સમજવા માટે આવ્યા છે ભેગા થઈને જે આપણે સત્સંગ સ્વાધ્યાય થાય ને સત્સંગ સ્વાધ્યાયમાં બધું સમજવા માટે ભેગા થઈએ છીએ દાદાજી જે વાત કરતા હતા કે અમને આ અક્રમ વિજ્ઞાન કે છે પસ્તી માંથી મળેલું એટલે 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 કે જે તમને ના પચ્યું એ મને પચ્યું એમ સમજાવવા બરાબર બરાબર બંગાળમાંથી આપણે અત્યારે સ્વાધ્યાય રૂપે જે સમજીએ છીએ સમજ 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 કરીએ તો આપણો લઘુત્તમ ભાવ ખીલતો જાય બરાબર ખીલતો જાય અને સત્સંગ સ્વાધ્યાયથી એક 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 આવરણ તૂટતા જાય અને વધારે ક્લેરિટી થતી જાય બરાબર તો પછી સમજાવનાર અને સમજનાર બંનેનો પ્રોગ્રેસ થાય
બરાબર, પણ એ સમજાવનાર આપણે જયારે અહંકારી લાગે એટલે દાદા એવું કેતા હતા કે ક્યારે સમજાઈ શકે કે સામેનામાં પચેલું હોય તો સામેનામાં ઉગે. બરાબર, જેટલું પચેલું હોય, પચેલું જેટલો એનો અનુભવ હોય એટલી એને વાત નીકળે. અને જે પચેલી વાત બોલે એમાં જ એનો રણકો આવે, અનુભવનો રણકો આવે. બરાબર છે, બરાબર. અને અનુભવ જેટલી વાત હોય એટલી સામાને ચોંટે, ચોંટે સામાને ટચ થાય, ટચ થાય. બરાબર. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. પછી એક પૂછો, એક એક પ્રશ્ન છે, બોલો. ઓકે, આપણે શ્રેણી પાંચમી શ્રેણી આપ્ત સૂત્ર. હું એક મિનિટ, ભરતભાઈ કઈ કહે છે તે પહેલા એક મિનિટ. 4 1 9 12. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ભરતભાઈ કઈ કહે છે તે પહેલા કવિરાજ શું કહે છે, બોલો. જાતે ન બોલ્યું કોઈ કાળે, હું પ્રગટમાન છું, સમજે લોક આશ્ચર્ય છે. જાતે ન બોલ્યું કોઈ કાળે, હું પ્રગટમાન છું. બોલો. મૂળ દ્રવ્ય ને કશી અસર થતી નથી, નથી થતી. આ તો ભ્રમક માન્યતાઓ છે. દ્રવ્ય બગડતું નથી. દ્રવ્ય જો બગડ્યું હોત તો મોક્ષ થાય જ નહીં. કોઈને જ્ઞાન બદલાતું નથી, ખાલી બિલીફ જ બદલાય છે. મૂળ દ્રવ્યમાં કશું બગડતું નથી, અસર થતો છે. મૂળ દ્રવ્યને કશી અસર થતી નથી. હા બરાબર. મૂળ દ્રવ્યને કશી અસર જ નથી થતી. આ તો ભ્રામક માન્યતાઓ જ છે. દ્રવ્ય બગડતું નથી. દ્રવ્ય બગડતું હોય તો મોક્ષ થાય જ નહીં ને કોઈનો. જ્ઞાન બદલાતું નથી, ખાલી બિલીફ જ બદલાય છે. એટલે મૂળ દ્રવ્ય જે છે આત્મા, એ આત્માને કશી જ અસર થતી નથી. એને ભૂખ લાગે, માણસ ગાંડો થઈ જાય, કઈ પણ થાય, ઠંડી લાગે, આ લાગે, તે લાગે, પણ મૂળ દ્રવ્યને કશી અસર થતી નથી. આ તો ભ્રામક માન્યતાઓ જ છે. ભ્રામક એટલે શું થાય? માન્યતાઓ છે એટલે શું કે મને આ ના ફાવે, મને તો આ ના આવડે, હું આ કેવી રીતે કરું. અનેક પ્રકારની જાત જાતની ભ્રામક માન્યતાઓ છે. ના, ભ્રામક માન્યતાઓ એટલે ભ્રાંતિ. હું કરું છું, સમજી ગઈ, હું આ જાણું છું, મેં આ કર્યું, મને આ થઈ ગયું, મને લકવા થઈ ગયો. એ બધી ભ્રામક માન્યતાઓ છે. દ્રવ્ય બગડતું નથી. એટલે મૂળ આત્મ જે છે આ શરીરની અંદર ગંદકીમાં જ રહે છે ને. હા, ગંદકી સાથે જ છે, પણ એ સેજ પણ બગડતું નથી. ખરાબ વિચાર આવે, દુઃખદાયી વાણી નીકળે તો પણ દ્રવ્ય બગડતું નથી. ચિત્ત ગમે ત્યાં ભટકી ના આવે તો પણ દ્રવ્ય કઈ બગડતું નથી. અને જો દ્રવ્ય બગડતું હોય તો મોક્ષ જ થાય નહીં કોઈનો. કારણ કે દ્રવ્ય બગડતું તો પછી એને કોણ સાફ કરે, એને ચોખ્ખું કોણ કરે? જો આત્મા જ બગડી જાય
આત્મામાં જ કઈક ખરાબી ઉભી થાય તો એને સાફ કરનાર કોણ? આ તો જે કઈ પણ ખરાબી છે એ આ મન વચન કાયાની જે બધું છે પરમાણુ સ્વરૂપે, ક્રોધમાન માયાલોભના પરમાણુ સ્વરૂપે છે ને આખું કાયા અને અંતસ્કરણ, એમાં બધું બદલાયા કરે છે. મૂળ દ્રવ્યમાં કશું બદલાતું નથી. નિષ્ક વિચાર આવે છે તે મનમાં, દ્રવ્યમાં કશું નથી. સમજાય હમે બેન? હા, એટલે જે કઈ પણ બગડ્યું છે એ આ ઉદગલ માં બગાડ છે. એટલે એ શુદ્ધ કરીને, પ્રતિક્રમણ કરીને, જોઈ જાણીને એ શુદ્ધ થાય. તમે તો શુદ્ધ જ છો. તો આપણી જે પ્રજ્ઞા શક્તિ છે તે આપણને, આપણને દાદાએ જે ઉભું કર્યું છે પ્રતિષ્ઠિત આત્મા, આપણે બે માંથી ત્રણ થયા, પ્રતિષ્ઠિત આત્મા ઉભો કર્યો, તે તમને બધી બિલીફોની બહાર લઈ જાય ને હું વિજ્ઞાન ઘન આત્મા છું એ તરફ ઓન ફૂલ સ્ટોપ આવી જાય. બરાબર છે? પ્રતિષ્ઠિત આત્મા એટલે શું? જે જે તમે પ્રતિષ્ઠા કરીને આયા છો, જે જે તમે ચાર્જ કરીને આયા છો, એના આધારે જે આ દેહ મળ્યો એ આખો પ્રતિષ્ઠિત આત્માનું ફળ છે. અચ્છા. હા, અને પ્રતિષ્ઠિત આત્મા તમારે જે જે કર્મ ચાર્જ થયું બિલીફ સ્વરૂપે એ આખું કારણ સ્વરૂપે પૂતળું છે, એ પ્રતિષ્ઠિત આત્મા છે, અને એના ફળ સ્વરૂપે આ તમને દેહ પ્રાપ્ત થયો. સમજ પડતી જાય છે એમ એનું ફૂલ સ્ટોપ આવે તે વિજ્ઞાન ઘન આત્મા થાય. એટલે એ વિજ્ઞાન ઘન આત્મા ક્યારે કે જેમ જેમ એ પોતાના સ્વરૂપમાં રહે, બહાર બધું બદલાયા કરે, એ બદલવામાં ના હોય, બંધ કરવામાં ના હોય, રોકવામાં પણ ના હોય, પણ જે બદલાતું રહે છે, જે નિરંતર ઇટ હેપન સ્વરૂપે કામ કર્યા કરે છે, એને પોતાના સ્વરૂપમાં રહીને જોયા કરે, જાણ્યા કરે, તો એ પોતાનું વિજ્ઞાન ઘન સ્વરૂપ. એટલે એટલી જાગૃતિ રાખવી પડે. એટલે એ ધીરે ધીરે આવે, રાખવાથી ના આવે. બરાબર છે. જેમ જેમ દશા આવે બસ, એટલે આપણે એ તરફ જઈ રહ્યા છે, એ તરફ જઈ રહ્યા છે. બરાબર છે. આ વસ્તુ કરવાથી થાય એવી નથી, ના, રાખવાથી રહે એવી નથી, સમજમાં આવે. બસ પછી એ તો ચિંતવન કરીએ. એટલે આજે બે દિવસથી પેલા ટેપ સાંભળતી હતી હું, પેલા એમની નિમેશાનંદ ને અને દીપક આનંદ ને રજનીભાઈ ત્રણેય નો સંવાદ હતો. બરાબર. પછી એમાં કુમારી શબ્દ આવ્યો, પછી દીપક આનંદ પૂછ્યો કુમારી શબ્દ, પછી એમાં બી નવું જાણવાનું મળ્યું ઘણું બધું, કે આપો પૂછે તેમાં મને આટલા વર્ષે ખબર પડી કે આપોપમાં હું સમજતી અહંકાર હોય, પણ અહંકાર કરતા પછી બુદ્ધિ કામ કરે છે. એ મને આખો દિવસ આજે બહુ ચાલ્યું કે એમનું બુદ્ધિ કામ કરે છે. એટલી બધી બુદ્ધિ શાર્પ હોય તો જ કામ કરે ને આપોપમાં. બરાબર. પછી બીજું એમણે કીધું તું વૃત્તિમાં બહુ સુંદર, બધી મુકુલ પણ સાંભળતા હતા અને બે વાર સાંભળ્યું હવે તે પાકી. અરે વાત ના પૂછશો, ઊંઘ ઉડાડી દીધી, ખબર ઉડેલી ઉડાડી દે. જય સચ્ચિદાનંદ. આપનું થોડું વોટ્સએપ માં મોકલ્યું છે દીપક આનંદજી, આમાં લખ્યા છે થાકેલા દાદા પણ ફ્રેશ દેખાય, એનું કારણ શું? ત્યારે કહે વર્તમાન માં હોય.
એટલે કશ્યપજી એવું કહેવા માંગે છે કે દાદા ગમે તેટલી મુસાફરી કરીને ગયા હોય, જ્ઞાનવિધિનો પ્રોગ્રામ હોય, સત્સંગનો પ્રોગ્રામ હોય, કઈ લગ્નમાં ગયા હોય, પણ દાદા લાગે ખરા થાકેલા શારીરિક રીતે, પણ એમની જે વર્તમાનતા છે આત્મા સ્વરૂપે, એ એ એ વર્તમાનતાને કારણે ફ્રેશ લાગે. એટલે શરીર નું કામ કરે, શરીર ને થાક લાગે અંદર થી ફ્રેશ, પણ મને થાક લાગ્યો કરીને એમ પોતે થાકી જાય નહીં. એ વર્તમાનમાં રહે, આત્મામાં જ રહે, એટલે એ થાકેલા હોય છતાંય ફ્રેશ ને ફ્રેશ લાગ્યા કરે. એમનો તમે ચહેરો જુઓ, વર્તમાનમાં હોય, હાસ્ય જુઓ, વર્તમાનમાં હોય એટલે વર્તમાનમાં હોય એટલે એ શુદ્ધાત્મ પદમાં હોય. અચ્છા, હા, સ્વસ્વરૂપમાં હોય, સ્વસ્વરૂપમાં, એટલે સ્વસ્વરૂપમાં નિરંતર એ જાણપણે હોય. એટલે એકે અવસ્થામાં એ ના હોય, તો આ ક્રિયાના બોજ નથી એમનો લાગે છે. એટલે ક્રિયાનો બોજ ના હોય, કોઈ પણ જગ્યાએ થાકેલા ના હોય, કારણ કે એ એમના સ્વસ્વરૂપમાં હોય, એટલે એ અવસ્થાથી એ મુક્ત હોય. હાર્ટ અટેક વહ ભયંકર કુચરિત્ર કા ફલ હૈ. થાકેલા દાદા પર પ્રેસ અગેન. હા, સમજી ગયો. બીજું, હાર્ટ અટેક વહ ભયંકર કુચરિત્ર કા ફલ હૈ. वो अभी वो हार्ट अटैक आता है ना, तो वो हार्ट अटैक जो है वो कुचारित्र है. भीतर कुचारित्र मासू आवे छे यहां है, कुचारित्र मासू आवे. कुचारित्र में मन से, वचन से और काया से. अच्छा, जो जो भी दूसरों को चीटिंग के लिए कुछ भी किए करते हैं, अनक अनक ना आवे छे आमा, अनक अनक भगवानु मन मन बुद्ध मन वचन नहीं. कुचारित्र में सब कुछ आ जाता है. हां, विषय विकार भी आ जाता है. हां, सभी कुटेव भी आ जाती है, सभी दुर्गुण भी आ जाता है. तो वो सब वो कुचारित्र में आता है. वो सब अनक का है ना, सब जो है हमारा हमारा. हां, अनात्मा है. अनहक, देखिए अनहक, अनहक का. हाँ, अनहक है वो अलग है, लेकिन ये कुचारित्र में अनहक का आ जाता है. अच्छा, तो बंधु आ कुचारित्र, कुचारित्र है बंधु. आ जो अनहक ना बाल छे, अनहक ना जो परवानो छे, अनहक ना विषय विषय छे. हाँ, અણકના વિષયો, અને એના માટે જેટલી પણ રમત રમવામાં આવે છે, જે કઈ પણ કપટ કરવામાં આવે છે, જૂઠું બોલવામાં આવે છે, આ બધું કુચારિત્ર કહેવાય. ઓકે, તો ઉસકા જો બોજ હૈ, તો બોજ કી વજહ સે હાર્ટ અટેક આતા હૈ. અચ્છા, હાર્ટ અટેક ઉસકા પરિણામ હૈ. શરીર નોર્મલ ના કામ કરી શકે. हाँ, क्योंकि भीतर से इतना सब कुछ, किस किस तरह लोगों के साथ चीटिंग करे, किस तरह विषय विकार करे, किस तरह लोगों को पास से उनकी लक्ष्मी छीन लेवे, किस तरह से लोगों का लाभ उठावे, वो सब कुचारित्र में जाता है. और कुचारित्र का जो फल है
वो हार्ट अटैक है आमा, क्योंकि नॉर्मल शरीर काम न करी सके ना, एटले हार्ट अटैक आए। शरीर नॉर्मल काम ना करी सके। हाँ, अने आ लख्या भयंकर कुचरित्र ना, सो नॉर्मल कुचरित्र नी भयंकर कुचरित्र। अब भयंकर कुचरित्र मा थोड़ो अर्थ એટલે ભયંકર એટલે એના સિવાય બીજી એની કોઈ રમણતા જ ના હોય, એમાં ને એમાં જ એની રમણતા હોય, પૂરું પૂરું ડૂબેલું હોય, કઈ રીતે બીજાનું લઈ લઉં, કઈ રીતે બીજાનું ભોગવી લઉં, કઈ રીતે વિષય વિકાર કરું, નિરંતર એમાં ને એમાં જ એની રમણતા રહ્યા કરે, એના માટે જે દાવપેચ કર્યા કરે, ઇન્ટેન્સિટી બધું ઇન્ટેન્સિટી વધારે હોય અને બહુ બહુ જ ઇન્ટેન્સિટી કરતા રમણતા જ એમાં સમજી। દીપક આનંદજી એક છેલ્લું પૂછી લ્યો, ઓકે વન ઓનલી નાઉ, ઓકે આપના હિતની વાત હોય તો એ મતભેદ પડે, કારણ કે હિતાહિત સમજનો અભાવ છે। આપણા હિતની વાત હોય તો એ મતભેદ પડે, કારણ કે હિતાહિત સમજનો અભાવ છે। મા બાપ જોડે દીકરાને વહુને બધાને મતભેદ કેમ પડે છે? કારણ કે મા બાપનો જે અનુભવ છે એ અનુભવના આધારે એ દીકરાના અને વહુની હિતની વાત કરે છે, પણ એ હિતની વાત કરે છે છતાંય હિતાહિતનું ભાન નથી દીકરાને અને વહુને, માટે મા બાપ જોડે મતભેદ પડે કે તમે જૂના જમાનાના છો, તમે જૂના જમાનો, અત્યારે નવો જમાનો છે, તમારું કઈ અત્યારે કશું ના લાગે। એ હિતાહિતનું પોતાને ભાન નથી, તો કે મોટામાં મોટો સમજનો અભાવ છે, અને એ સમજનો અભાવ છે, હિતાહિતનું ભાન નથી, માટે જે આપણા હિતની વાત કરે છે એની સાથે તમારા મતભેદ પડ્યા કરે। સમજનું અભાવના કારણ આવરણ અને આ ડેવલપમેન્ટ ને કમી છે, બધું બધું ડેવલપમેન્ટ ની કમી, અને મારું હિત સામા છે અને મારું અહિત સામા છે એ સમજાતું નથી, એને એટલે એ સમજનો અભાવ છે, એમનો દ્રષ્ટિ હિત એને સમજાતું નથી, એમને દ્રષ્ટિ સીમિત હોય છે ને, હે દ્રષ્ટિ સીમિત હોય છે, ત્યારથી આ સમજ નો સીમિત હોય છે, આ એમનો દ્રષ્ટિ સીમિત હોય છે, હા એટલે એની જે સમજ છે એ સીમિત છે, એટલે હિતાહિત ના સમજાય, આમ બહુ સમજણ વાળા હોય, પણ પોતાનું હિત સામા છે, પોતાનું અહિત સામા છે એ આજની પેઢીને સમજાતું નથી, અને મા બાપ તો ઘણી બધી દિવાળીઓ જોઈને આયા હોય એટલે એમને ખાસો અનુભવ હોય, એ અનુભવના આધારે એ દીકરા અને વહુને એના હિતની વાત કરે છે, પણ એ હિતાહિત ના હોવાને કારણે એમને એ વાત સમજાતી નથી અને મા બાપ જોડે મતભેદ ઉભો થાય છે। કશ્યપજી બોલજો નટુભાઈ, સીડી 13 પદ નંબર 4 બોલો, નજર નુરાની નિહાલિકારી, બોલો બોલો, એમાં 6 અગ્ને પંચરંગ, સ્વસ્વાન સ્વસ્નાન અંતરંગ, જો દાન અકરમ છેતીર્થ નિસંગ, આ લાઈટ અમારા સંભવી છે બરાબર, દીપકાનંદજી મૂકે
એ આગળ પાછળ રેફરન્સ બધું હોય ને. છ યજ્ઞ પંચરંગ સ્વનાન અંતરંગ જો દાન અક્રમ છે તીર્થ નિસંગ. છ યજ્ઞ પંચરંગ એટલે ક્રોધ માન માયા લોભ રાગ દ્વેષ, એ આ અક્રમ વિજ્ઞાનનું એને દાન મળે છે. એટલે કે હું શુદ્ધાત્મા છું એવું ભાન થાય એટલે એ સ્વસ્વરૂપની રમણતામાં એ સ્વસ્નાન અંતરંગમાં આવી જાય છે. તેના કારણે તો કે આ જે જ્ઞાની પુરુષ થકી તમને જે આત્મા છે એનું જે ભાન કરાવ્યું, એટલે કે જ્ઞાની પુરુષે આત્માનું દાન કર્યું તમને, એટલે કે તમને તમારા જ આત્માને ખુલ્લો કરી આપ્યો. તો કે એ તમારા આત્માને ખુલ્લો કરી આપનાર એ જ્ઞાની પુરુષ છે, એ હરતું પડતું તીર્થ છે અને તમામ પ્રકારની સંગી ક્રિયાઓથી એ પોતે નિસંગ સ્વરૂપે આખો એ વર્તા હોય છે. અપ્રાપ્ત પ્રાપ્તિ શુદ્ધાત્મા સંકલ્પ, તો કે જે ક્યારેય પ્રાપ્ત ના થાય પોતાનું સ્વરૂપ, એ ક્યારેય પ્રાપ્ત ના થાય એની પ્રાપ્તિ આપણને જ્ઞાની પુરુષ થકી થઈ, એટલે કે અપ્રાપ્ત પ્રાપ્તિ શુદ્ધાત્મા સંકલ્પ. એટલે એ હું નટુભાઈ છું એ જે હતું સંકલ્પ, એમાંથી હું શુદ્ધાત્મા છું એ સંકલ્પ તમને દ્રઢ કરાયો. આ મોક્ષદાની સિદ્ધાર્થ કંડરક, એટલે આ મોક્ષદાની એટલે જે જ્ઞાની પુરુષ થકી આપણને હું શુદ્ધાત્મા છું એ શુદ્ધાત્માના સ્વરૂપમાં તમને જાગૃત કર્યા, એટલે એ મોક્ષ દાન આપ્યું કહેવાય. શું કહેવાય? તમને શુદ્ધાત્મામાં સ્થિત કર્યા. કોણે? તો કે આ જ્ઞાની પુરુષે, જે આત્મજ્ઞાની પુરુષ છે, તો કે એમણે તમને મોક્ષનું દાન આપ્યું અને એ સ્વભાવમાં જાગૃત કર્યા. અને આ થવાથી જે સિદ્ધ ક્ષેત્રમાં જવાનું છે એ સિદ્ધ ક્ષેત્રનો આખો માર્ગ છે એ એમણે કંડાર્યો. માર્ગ કંડાર્યો. તો માર્ગ કંડારનાર કોણ? તો કંડરક કંડારનાર. બરાબર નટુભાઈ? ના બરાબર છે, એક્ઝેક્ટ છે. પ્રાપ્તવ્ય વ્યક્તા, પ્રાપ્તવ્ય વ્યક્તા સ્વગુણ નિરાકાર, એટલે આપણને જે પ્રાપ્ત થયું એ પ્રાપ્ત થયેલું વ્યક્ત થઈ રહ્યું છે, એ બધું વ્યક્ત થઈ રહ્યું છે. તો એ કેવું છે કે સ્વગુણ નિરાકાર, એટલે પોતાનું જે શુદ્ધાત્માના જે ગુણ છે એ સ્વગુણથી ભરપૂર છે, એનો કોઈ આકાર નથી, એટલે એને નિરાકાર કહે છે. તો કે એવી વસ્તુ તમને પ્રાપ્ત થઈ છે. અનુભૂત ગમ્યા પરમ મહાધાર, પરમ મહાધાર એટલે અનુભૂત ગમ્યા, કે જે તમને કલ્પના ના હોય, જ્યાં તમારી મતિ ના પહોંચતી હોય એવી વાતો આ અનુભૂત ગમ્યા થઈ. અને એ પરમ મહાધાર, તો કે હવે એમના થકી આ જે પ્રાપ્ત થયું એ જ્ઞાની પુરુષનો એ આપણે મહાધાર છે. મહાધાર છે, મહાધાર છે. હા, એટલે કે જે વસ્તુ તમને અનુભવતીમાં ના આવે
એ અનુભૂતિ તમને અનુભૂત ગમ્યા કરાવી, એટલે કે તમને અનુભૂતિમાં લાવી આપ્યું, તે કોણ? તે કે પરમ મહાધાર, એટલે એ જ્ઞાની પુરુષના આધારે તમને આ વસ્તુ પ્રાપ્ત થઈ છે. હા બરાબર છે, સરસ, મને ખ્યાલ આવી ગયો. બરાબર, પેલા છ યોગના પર હું જરાક એ થતો હતો, એમાં મને જરા ખ્યાલ નહીં આવતો હતો. બરાબર, સાંભળું જ છું, દરરોજ ઘણું ખરું સાંભળું, આ ગમે, મને બહુ ગમતું છે. નજર નો રાની જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. ડોક્ટર બમગીનભાઈ. હજુ પણ એવો છે, ઘસાતો આવે. બોલો બોલો બોલો. 4,629 સ્વરૂપ વિજ્ઞાન 5. હા બોલો. જય સચ્ચિદાનંદ બિહારી આનંદજી. જય સચ્ચિદાનંદ. તિરસ્કારમાં તમે જુદા રહી શકો, પણ તરછોડમાં જુદા નહીં રહી શકો. તિરસ્કાર અને રાગમાં આત્મામાં રહી શકાય છે, તરછોડમાં ના રહી શકાય. તો એનું જરા ડિમાર્કેશન. બરાબર, તિરસ્કાર જે છે એ આખો માનસિક છે, મનના લેવલે છે તિરસ્કાર. એટલે એ સામેની વ્યક્તિને ખબર ના પડે, તમને પોતાને ખબર પડે, એ માનસિક લેવલ છે. તરછોડ છે એ સ્થૂળ છે. ચલ અહીંયા બેઠો, ક્યાં બેઠો, ચલ જા જા તારા ઘરે જા, એ આખો તરછોડમાં જાય. એટલે તરછોડ તમારો વ્યવહાર દેખાય ને પેલો હટ પણ થાય. તિરસ્કારમાં ખાલી તમારો ભાવ છે, પેલાને એના સ્પંદન પહોંચે, પણ બહાર એને કોઈ નુકસાન થાય એવું લાગે નહીં. અને તરછોડમાં તો બે નો વ્યવહાર ખરાબ દેખાય. એટલે તરછોડ છે, એટલે ના રહી શકાય. એટલે શું કે એમાં એટલું બધું એકરૂપતા હોય, એ રૂપ થઈ ગયા હોય. જે અંદર તમને તિરસ્કાર થાય છે, એ તિરસ્કારના પરમાણુમાં તમે ભળી જાઓ, એટલે આખું તરછોડ સ્વરૂપે બહાર આવે. એટલે ત્યાં ઘડી એ જાગૃતિ ના રહે, દાદા એવું કે છે. એટલે એ ભયંકર કૃત્ય છે એમ કહેવા માંગે છે. તરછોડ એ બહાર આવે, એ સ્થૂળ સ્વરૂપે આવે. ને તરછોડ બહુ દુઃખદાયી હોય. એ તરછોડ કોઈને પણ, કોઈ વ્યક્તિને, હે શરૂઆતનું જે સ્ટેજ છે, એટલે હું શુદ્ધાત્મા છું એ પણ બિલીફ સ્વરૂપે છે. હા, એટલે હજુ પેલો ભાગ કાચો છે બધો. જે અવળા સંસ્કાર પડેલા છે બધા, એ બધા સંસ્કાર
બહાર આવી શકે. હા, અને તિરસ્કાર જે છે આંતરિક છે, ખાલી તમને તમને તકલીફ કરે, સામેની વ્યક્તિને તકલીફ ના કરે. અને તરછોડમાં તમને પણ તકલીફ થાય અને સામેની વ્યક્તિને પણ જબરદસ્ત તકલીફ થાય. એટલે આ જે મોટામાં મોટું જે છે તો કે એ શુદ્ધાત્મા પદમાં તમે ના રહી શકો, કે જાગૃતિ ના રહે. બરાબર બંકિમભાઈ? હા બરાબર. જય સચ્ચિદાનંદ. દીપકભાઈ પછી અમને છેલ્લે સ્મૃતિ લબ્ધ ના શું કે નષ્ટમોહ સ્મૃતિ લબ્ધા, નષ્ટમોહ સ્મૃતિ લબ્ધા, આ સ્મૃતિ લબ્ધા અને નષ્ટમોહ એનો થોડોક મિનિંગ. એ જે છેલ્લો અધ્યાય છે, અને કૃષ્ણ ભગવાન જયારે એમને આખું વિશ્વ સ્વરૂપ બતાવે છે, પ્રશ્નોત્તરીમાં સમાધાન ના થયું એમને, જે 18 અધ્યાય થયા એ પ્રશ્નોત્તરી સ્વરૂપે થયેલા છે, પણ એ પ્રશ્નોત્તરીમાં મૂળ વાત પહોંચી નહીં, એટલે પછી કૃષ્ણ ભગવાને એમનું વિરાટ સ્વરૂપ બતાવ્યું, અને એ વિરાટ સ્વરૂપમાં આ બધા મરી જ ગયા છે, આ બધા મરી જ રહ્યા છે, એ વિરાટ સ્વરૂપે એમને બતાવે છે. એટલે પછી કે ઓ, હું માનનાર નથી, હું તો ખાલી નિમિત છું. અત્યાર સુધી હું જો મારનાર માનીને માની રહ્યો હતો, એ મોટા મોટો મારો મોહ હતો, તો આ તો બધા મરી જ રહ્યા છે, ને મારે તો ખાલી નિમિત્ત બનવાનું છે. એટલે એ જે આખો એમને ઝટકો લાગ્યો, એટલે એમને પોતાનું જે સ્મૃતિ લબ્ધા એટલે મૂળ વસ્તુ એને પ્રાપ્ત થઈ, કે ભાઈ તું આત્મા છે, આ ક્રિયાનો કરતા તું નથી, તું તો નિમિત છે. નષ્ટા મોહ એટલે કે મોહ નષ્ટ થયો. શું મોહ હતો? કે આ તો મારા ગુરુ છે, આ મારા ભાઈ છે, આ તો મારા દાદા છે. એટલે એ જે સ્થૂળ સ્વરૂપે અવસ્થા દ્રષ્ટિ હતી, એ અવસ્થા દ્રષ્ટિ આખી ઉડે છે, કે ભાઈ આ તારા ગુરુ નથી, તારા ભાઈ નથી, તારા કાકા નથી, આ તો તું અધર્મ સાથે ને યુદ્ધ છે, આ બધા અધર્મીઓ છે, અને આ અધર્મીઓનો નાશ કરવાને માટે તું નિમિત્ત છે. એટલે નિમિત્ત ભાવે તારે કામ કરવાનું છે, તું સંપૂર્ણ કરનાર નથી. એટલે વિશ્વ રૂપ બતાવ્યું, એટલે એને કે મારો મોહ ગયો, અને હું ખરેખર કોણ છું, હું આ શાના માટે મેદાનમાં આવ્યો છું, હું પોતે કોણ છું, એનું પણ મને ભાન થયું. એટલે આ રીતે કે છે કે નષ્ટા મોહા સ્મૃતિ લબ્ધા. પછી તમને હું ફોલો કરીશ એમ કહ્યું છે ને, તમને હું ફોલો કરીશ. તમને ફોલો કરીશ, તમને એટલે કૃષ્ણ ભગવાન ને કહ્યું તમે જે કહો તેને હું ફોલો કરીશ. હા, હવે તે જે તમે મને જે કહ્યું છે એનું ફોલો કર. કેમ? તો કે મને આ બધું ભાન થઈ ગયું, આ મારો જે આખો જે છે એ બધું ઉઘાડ થઈ ગયો, એટલે હવે મને કોઈ દ્વિધા કે મને કોઈ એવું રહ્યું નથી, એટલે હવે તમે જેમ કહેશો તમારી આજ્ઞા પ્રમાણે હું ચાલીશ. આજે દ્રષ્ટિ આપી તે અમને અમુક ક્ષણ માટે દ્રષ્ટિ આપી તે ને, આ એટલે ટૂંક સમય માટે, આ ખાલી આ વિરાટ સ્વરૂપનું દર્શન કરાવવા માટે જ, અને બીજા બધા જેમ છે તેમ જગત બતાવવા માટે. બીજા આખું સૈન્ય આખું એ બધું આખું સ્થિર થઈ ગયું, સ્તબ્ધ થઈ ગયું. યરિયાનંદજી, હા બીજા જે બધા, હા બરાબર. એટલે
સ્મૃતિ લબ્ધા, નષ્ટા મોહા સ્મૃતિ લબ્ધા, એટલે કે શું થયું? ગુરુજી છે આ મારા, આ છે, એ તમામ પ્રકારના સંદેહ થી હું મુક્ત થઈ ગયો છું. તમે આખે આ વિરાટ સ્વરૂપ બતાવ્યું એ જેમ છે તેમ જોવા માંડ્યું, એટલે મારા તમામ પ્રકારનો જે સંદેહ છે એ સંદેહ માંથી હું મુક્ત થયો છું. વિરાટ સ્વરૂપમાં શું, વિરાટ સ્વરૂપમાં શું શું હોય, શું જોઈએ વિરાટ સ્વરૂપ? એટલે એ વિરાટ સ્વરૂપમાં એમને શું બતાવ્યું કે બધા જ ભગવાનનું એક જ જે સ્વરૂપ હોય એમાં બધા જ ભગવાન આવી ગયા, એટલું મોટું વિરાટ સ્વરૂપ બતાવે છે. કેટલા બધા માથા બતાવે છે, દરેક ભગવાન જેટલા પણ બધા થઈ ગયા એ બધા એના બરાબર. એટલે એમના પછી એ થઈ ગયું કે અને મેઈન એમને દ્રશ્ય શું બતાવ્યું તો કે આ બધા મરી જ ગયા છે, તારે મારવાના નથી, આ બધાએ મરી રહ્યા છે. એ વિરાટ સ્વરૂપમાં જે હોમાતા બતાવે છે ને, બધા બધા અંદર જાય છે, મોઢાની અંદર જોયું છે તમે દીપકભાઈ? એટલે એ બધા જાણે અંદર અગ્નિ આ તે એટલું બધું બતાવે છે વિરાટ સ્વરૂપ, એ જોઈને જ. એટલે એમને એ નિયમિત બરાબર. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ઓકે સુમિત્રાબેન, સુમિત્રાબેન. હા, જય સચ્ચિદાનંદ. દીપક આનંદજી, જય સચ્ચિદાનંદ. બિહારી આનંદજી, જય સચ્ચિદાનંદ. દાદા ભગવાન છેતરાઈ જવા વાળું માન હતું અને અહંકાર પણ હતો, પણ મમતા નહોતી, એટલે છેતરાઈ જવા વાળું માન ની સમજ જોઈ દીધી. એટલે એ પોતે શું કેતા હતા કે જે જાણી જોઈને છેતરાય એ મોક્ષ નો અધિકારી. એટલે એ જાણી જોઈને છેતરાતા, એટલે શું તો કે એમના ઉપર એમને શંકા ના આવે એ રીતે આખો વ્યવહાર કરતા હતા. એટલે દાખલો આપ્યો હતો, અમને યાદ છે કે વાદળમાં રહેતા હતા અને ખરીદી માટે વડોદરા જવાનું થાય, બાજુ વાળા જે કાકા હતા એનું પણ કામ લીધું કે લાવ કે ભાઈ મારી તું બંને લેતો આવજે. એટલે હા રૂકે છે, લેતો આવીશ, હું જઉં છું તો લેતો આવીશ, તમારે જવું માટે કે. એટલે એ જાય અને માન લો કે ચાર બંને લેવાની છે અને એના 24 રૂપિયા હોય તો એ 23 રૂપિયા ને 75 પૈસા કેમ? એટલે એને કાકા ને ભાવ ખબર હોય કે છે, એટલે એને એમ ના લાગે કે આને વધારે લઈ લીધા, આને કમિશન લીધું, એ રીતની શંકા ના જાય. એટલે અમે કે છે જાણી જોઈને છેતરાતા હતા કે, એટલે જાણી જોઈને છેતરાય તે જ, પણ એમના માટે શંકા ના થાય. એટલે છેતરાવા વાળો માલ એટલે તો જ આ બધો વ્યવહાર આવે ને. છેતરાવા વાળો માલ હતો ત્યારે તો આવા બધા વ્યવહાર આવે. છેતરાવા વાળો માન હતું. ઓહો, એટલે માનમાં તો આમે છેતરાવાનું જ હોય. એટલે છેતરાવાનું માન, જે માન હોય છેતરાવા વાળું માન, એટલે અને અહંકાર ભારે. અહંકાર પણ હતો, અહંકાર પણ હતો, મમતા અને પછી માન હતું એ છેતરા વાળું. એટલે મમતા સેજે નહી પછી,
મમતા નો નામે ગુણ નહી, પણ અહંકાર ભારે હતો એટલે શું, કોઈ અંબાલાલ કેતોય ના ચાલે, અંબાલાલ ભાઈ એ કેતો જ આગળ વધે, નહી તો ખોટું લાગી જતું હતું. અને કોઈનું પણ કામ આગળ પડીને કરતા હતા બરાબર. એટલે એ આખો જગતની દ્રષ્ટિએ જગતના લોકો સાથે એ છેતરાયા જ છે, કારણ કે માન જબરજસ્ત અને માલ આ હતો એટલે જ્યાં ને ત્યાં આગળ પડે આગળ પડે અને છેતરાવાનું આવે બરાબર. એટલે એ માલ ના આધાર રાખવો હતું બરાબર. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. શાંતિ કાકા અનમ્યુટ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. શાંતિ કાકા જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. હવે આપણે જે ચરણ વિધિ બોલીએ છીએ એમાં એક પદ એવું આવે છે કે આપની વૃત્તિ એ જ મારી વૃત્તિ રહો. તો આ વૃત્તિ જે શબ્દ વપરાય છે એ કઈ મનો દશા માટે વપરાય છે? વૃત્તિ એ અંતર અંતરમાં છે, આંતરિક વસ્તુ છે વૃત્તિ. હા, અને આમ ચિત્તને લાગવું પડે. હા, એટલે બે ભાગ થયા ના, એટલે ચિત્તને લાગવું, વૃત્તિ ચિત્તની હોય બસ બરાબર. હા હા, એટલે હા ચિત્તની જ હોય વૃત્તિ. એટલે એમની જે જગત કલ્યાણ કરવા માટેનું જે અંદર એમને નિરંતર રહ્યા કરતું હતું, હા, કે કઈ રીતે થાય, કઈ રીતે લોકોને સુખ મળે, કઈ રીતે લોકો આ પામે, એ અંદર જે એમને આ ચાલ્યા કરતું હતું. હા, તો કે આપણે જે એવું આ જગત કલ્યાણની વૃત્તિ ચાલ્યા કરે છે એવી વૃત્તિ મારા પણ હો બરાબર, એ જ મારું કાર્ય. હા હા, નિરંતર અંદર એ જ ચાલ્યા કરે, ઊંઘતા જાગતા બેસતા કેમ કરીને લોકોનું કલ્યાણ થાય, કેમ કરીને લોકો આ પામે આ વિજ્ઞાન ને, એ જે એમની વૃત્તિ છે, તો કે એ જ વૃત્તિ અમારી હો. એટલા મહાત્માઓ જગત કલ્યાણ ના નિમિત્ત બની શકે છે ને? હા બરાબર બરાબર. હા, કારણ કે માગે દાદાની વૃત્તિ શું છે, તો કે આ કલ્યાણ, જગત કલ્યાણ. દરેક મહાત્મા અલગ અલગ રીતે એ કલ્યાણ ના નિમિત્ત બને બરાબર. હા, કોઈ સાથે રહીને કલ્યાણમાં નિમિત્ત બને, કોઈ ઘરે રાખીને જમાડીને વ્યવસ્થા કરીને કલ્યાણમાં નિમિત્ત બને, કારણ કે મૂળ જે આપતા પુત્રો કલ્યાણ અર્થે જે તે વિચરી રહ્યા છે બરાબર, અને કલ્યાણ અર્થે સત્સંગ અર્થે ગામે ગામ જતા હોય, હા, એમના માટે તો બધો એરિયા જાણ્યો હોય, એટલે સાથે રહેલા જે મહાત્મા છે, એટલે એક મહાત્મા સાથે હોય, બીજા ઘરે જમવાની તૈયારી કરતા હોય, બીજા મહાત્મા ત્યાં સ્કૂલમાં સત્સંગ ગોઠવવાની તૈયારી કરતા હોય બરાબર. એટલે આ આ બધા જગત કલ્યાણના નિમિત્તો બને છે. કેમ? તો કે દરેકને એવું છે કે કેમ કરીને જગતનું કલ્યાણ થાય, કેમ કરીને આ દાદાની વાત બધા પહોંચે બરાબર. એટલે દાદાને પણ નિરંતર જ રહ્યા કરતું હતું બરાબર. એટલે દાદા ઘણી વાર કહેતા હતા કે અમે જે હેતુથી ફરી રહ્યા છે, હા, આ 80 વર્ષની ઉંમરે બરાબર, એ હેતુમાં તમે સહાયક થાવ, તમારો કઈક નાનો રોલ હોય, ખીટી જેટલો રોલ હોય, હા, તો બહુ અહોભાગ્ય માનજો કે છે બરાબર. હા, એટલે એ એ એ એ વૃત્તિ આંતરિક છે. હા, એટલે હે દાદા ભગવાન, આપની જે ચિત્ત વૃત્તિ, ખાસ કરીને ચિત્ત માટે વપરાશે, ચિત્ત વૃત્તિ જેવી છે એવી જ મારી ચિત્ત વૃત્તિ રહો. એટલે નિરંતર જગત કલ્યાણ માટે ચિત્ત વપરાયા કરે, બહાર ભટકે નહીં. હા, સંસારી ચીજ વસ્તુના
संसारी चीज वस्तु ना सुख भोगवामा चीज वस्तु प्राप्त करवामा चित्त ना भटके बराबर पण एमनी चित्त वृत्ति छे आम तो चित्त वृत्ति होय नहीं एमने पण आ समझवा माटे आपणे पण आ तो आपणा माटे कीधुं एमने માગણી કરીએ છીએ આચરણ વિધિમાં કે આપની વૃત્તિ એ જ અમારી વૃત્તિ રહો મારી વૃત્તિ રહો આપની દ્રષ્ટિ એ જ મારી દ્રષ્ટિ રહો બરાબર હા તો કઈ દ્રષ્ટિ તકા સ્થૂળ દ્રષ્ટિ નહીં નહીં હા વિતરાગ દ્રષ્ટિ વિતરાગ દ્રષ્ટિ બરાબર છે આપણી જે વિતરાગ દ્રષ્ટિ છે કરુણા વાળી દ્રષ્ટિ છે તો કે એ જ વિતરાગ દ્રષ્ટિ કરુણા વાળી દ્રષ્ટિ અમારી પણ રહો બરાબર એ માંગણી આપણે કરીએ છીએ હાલે એ માંગીએ છીએ આપણે બરાબર જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ અમે તમે આયા પછી અમાર બે વિદ્યાર્થી આયા તારણ વિદ્યાર્થી અંતિક કાકા હા બોલો કેવું પડે તમે ક્યારે આવો છો આવશે ચોક્કસ આવું પડશે ભાવ કરે એટલે આવું પડે તમે આયા ને મારા ચરણ વિધિ ચાલુ થઈ પણ તો ચરણ વિધિ ક્યારે કરે જાલ ટાઈમ મળતા કરે ન કરે ન થાય ને એવું બધું થતું હતું બરાબર બરાબર એટલે જોડે જોડે બોલવાની હા જોડે જોડે બોલવાના અમુક શબ્દ બોલાય ને અમુક શબ્દ પાછા પેલા હોય ને એટલે થોડા ઓછા ભાવ ને બરાબર બરાબર એટલે મૂળ ભાવ પહોંચી જાય ધ્યાનથી સાંભળો ને ધ્યાનથી સાંભળો એમાં વૃત્તિ રે એટલે બરાબર કલ્યાણ થાય બરોબર બરોબર એમ લાગે કે ના ખરેખર ચિત્તની હાજરીમાં થાય છે શુદ્ધ ફરક થાય છે એનો અંદર અહેસાસ થાય છે અંદર અપાર અપાર શાંતિ આનંદ આનંદ રહે આનંદ આનંદ રહે એવો કદી રહ્યો નથી હા તો તમે આઈ બધું ચરણ વિધિ કરાવી એ જ અમાર માટે મહત્વની હા પાંચ દિવસ યાદ આવું સાહેબ એ દિવસો બરાબર બિહારીજી હમણાં આપે ચિત્ત ની વાત કરી ને તો એમાં અહિયાં આ પેરેગ્રાફ થોડુંક સમજાવો હું વાંચું છું અક્રમ વિજ્ઞાન માં આવેલું છે મેં મેસેજ કર્યો ને આપને ઓલું 1996 મે ખાલી એકે લખ્યું મે બરાબર ખાલી એકે વી લખ્યું બસ તેનાથી શું થાય અક્રમ વિજ્ઞાન આખું મોકલાયું ગોરણ આનંદજી હતા ત્યારે પણ ઠીક છે પાછું કહું છું કે ડિડિટ નથી થતું તમે ખાલી બે એ શબ્દ જ લખ્યા આગળ નથી લખ્યું 1996 મે અને પેજ નંબર 30 હા પેજ નંબર 30 ઓકે બોલો અને હેડિંગ છે એનું આમ ઉકેલ લાવો રાઈટ હેન્ડ સાઈડ પર છે નીચેનો પેરેગ્રાફ લાસ્ટ બિયરનજી હા આમાં દાદા પ્રશ્ન કરતા પૂછે છે કે મન બુદ્ધિ અહંકાર પર આપણે પ્રભાવ પડવો જોઈએ આપણો પ્રભાવ પડવો જોઈએ મન બુદ્ધિ ચિત્ત અહંકાર પર આપણો પ્રભાવ પડવો જોઈએ ને તો દાદાજી કહે છે મશીનરી પર કોઈ દાડે પ્રભાવ પડતો નથી એટલે બુદ્ધિ ચિત્ત અહંકાર ઉપર પ્રભાવ પડે જ નહીં એ તો અંતર ખાલી થઈ જાય એટલે એની મેળે બધું ઠેકાણે આવી જાય આમને સાથ ના આપીએ અને એને જોયા જ કરીએ તો આપણે છૂટા જ છીએ જેટલો વખત આપણે એને જોયા કરીએ એટલો વખત ચિત્તની શુદ્ધિ થયા કરે ચિત્ત એટલું જ જો રાગે પડી ગયું તો બધું રાગે આવી જાય અશુદ્ધ ચિત્તને ભટક ભટક કરે છે એટલે ચિત્તની શુદ્ધિ
થતા સુધી જ યોગ બરાબર આવવાનો છે, જમાવાનો છે. એટલે મન બુદ્ધિ ચિત્ત અહંકાર પર આપણો પ્રભાવ પડવો જોઈએ ને. એટલે દાદા શું કે છે કે આ મન બુદ્ધિ ચિત્ત અહંકાર, આ શરીર એ બધી મશીનરી છે. મશીનરી છે એટલે જે રીતે ચાર્જ થઈ ગયેલી છે એ રીતે ચાલ્યા કરે. બરાબર સમજાય? એટલે એ ચાલ્યા જ કરે. હવે એ જે ચાલ્યા કરે છે એ અંતકરણ આખું ખાલી થઈ જાય છે. અમને સાથ ના આપીએ ખાલી થઈ જાય એ જરાક વધારે ફોડ પાડો. એટલે ખાલી થઈ જાય એટલે શું છે કે જે વ્યક્તિ જેવા સંસ્કાર લઈને આવ્યા છે મન બુદ્ધિ ચિત્ત અહંકાર પર, એ સંસ્કાર સમય સમય નિમિત્ત ના આધારે ખુલ્લા થતા જાય છે. શું થાય છે? ખુલ્લા થતા જાય છે. ખુલ્લા થાય, હવે ખુલ્લા થાય છે અને તમે શુદ્ધાત્મા છો એને જોનાર જાણનાર, એટલે એને તમે ટેકો નથી આપતો. આ ખોટું છે એવું નહીં અને આ સાચું છે એવું નહીં, ખાલી તમે એને જ્ઞેય સ્વરૂપે જોયા કરો છો એટલે અંતસ્કરણ ખાલી થતું જાય છે. શું થાય છે? ખાલી થતું જાય છે. હા, બાકી એની ઉપર કોઈ નો કે છે કે પ્રભાવ પડે નહીં કે છે, કારણ કે આ બધી મશીનરી શબ્દ જે વાપર્યો છે એટલે ચાર્જ થઈ ગયું પછી મશીનરી માં જાય. એક વાર તમે પંખો ચાલુ કરી દીધો પછી તમે જાતે તમારો હાથ ભૂલથી જાય ઊંચો કે ઈરાદા પૂર્વક નાખો તો એ કોઈની શરમ ભરે નહીં. આપણા ઉપર આપણો પંખા ઉપર પ્રભાવ રહે પછી ચાલુ થઈ જાય પછી ભૂલથી હાથ અંદર જાય તોય નુકસાન કરે અને ઈરાદા પૂર્વક નાખો તોય નુકસાન કરે અને તમે પકડીને ઉભા રાખવા જાઓ તો પાછો છોડો એટલે પછી ચાલુ. એટલે એવી રીતે આ બધી મશીનરી છે. દાદા ભગવાને શરીર માત્ર ને મન વચન કાયા તો ખરું જ, પણ સાથે અંતસ્કરણ એને મશીનરી કહ્યું છે. મશીનરી કહ્યું છે એટલે કે એ જે રીતે ચાર્જ થઈ ગયેલું છે, એ જે રીતે એના સંસ્કાર લઈને આવેલું છે, એ સંસ્કાર પ્રમાણે એ કામ કર્યા કરે છે. એટલે એને ખાલી આપણે જોઈને જોવાનું છે અને જાણવાનું છે બસ. એટલે એને આપણે સાથ નથી આપવાનો, સાથ નથી આપવાનો કોઈ પણ રીતે. બરાબર. એટલે એ તમે જોયા કરો એટલે તમે છૂટા થયા કહેવાય. શું કહેવાય? આપણે છૂટા અને પેલી મશીનરી ચાલ્યા કરે એટલે આ જોવા જાણવાનો પ્રયોગ થયા કરે. એટલે જે તમારું અશુદ્ધ ચિત્ત છે એ ધીરે ધીરે શુદ્ધ થયા કરે. અશુદ્ધિ નો ભાગ જેટલો તમે જોયા કરો, જ્યાં જ્યાં ચિત્ત તમારું ભટકે એ જેટલી અશુદ્ધિ છે, જ્યાં જ્યાં તમે ઇન્ટરેસ્ટ લીધો છે ત્યાં જવાનું છે, ભટકવાનું છે. હવે એને તમે શુદ્ધાત્મા તરીકે જોયા કરો તે ચિત્ત શુદ્ધ થયા કરે છે. શું થાય છે? શુદ્ધ થતા જાય છે, ચિત્ત શુદ્ધ થાય છે. અને આખા શરીરમાં કે છે ચિત્ત નો બહુ મોટો રોલ છે. ચિત્ત પ્રસન્નતા, એ જેને આત્મજ્ઞાન ના થયું હોય એ વ્યક્તિને પણ ચિત્ત પ્રસન્નતા હોય શકે, પણ એનો એ જ્ઞાતા ના હોય. ચિત્ત પ્રસન્નતા હોય એટલે એનું મુખારવંદ અદભુત આમ લાગ્યા કરે કે આ કઈ અમને કઈ પ્રાપ્તિ થયેલી છે, અમને કઈ અદભુત શાંતિ છે એવું રહ્યા કરે. એ જ્ઞાન ના હોય તોય હોય, પણ આ જ્ઞાન દ્રષ્ટિ વાળાને જેટલું જેટલું ચિત્ત શુદ્ધ થયા કરે એટલું એટલું
એ ચિત્ર આગળ પડતું જાય, એટલે જૂના સંસ્કાર માંથી મુક્ત થતું જાય. બરાબર. હા, એટલે અશુદ્ધ ચિત્તને લઈને ભટક ભટક કરે છે, એટલે આ ચિત્ત શુદ્ધિ થાય ત્યાં સુધી આ યોગ જમાવાનો છે. કે શું જમાવાનું છે? તો કે ચિત્તની શુદ્ધિ કરવી, ચિત્તની શુદ્ધિ કરવી, એ મોટામાં મોટો યોગ છે. બરાબર. એટલે કે છે કે આ ચિત્ત શુદ્ધિ થાય એ મોટામાં મોટો યોગ બરાબર જમાવાનો છે. કોઈ પણ રીતે ચિત્તની શુદ્ધિ થાય એ યોગ બરાબર જમાવાનો છે. એટલે આપણું સંપૂર્ણ લક્ષ્ય એની ઉપર જ, ચિત્ત ઉપર જ. ચિત્ત વૃત્તિ જ્યાં જ્યાં ચિત્ત ભટકે છે, જ્યાં જ્યાં તમારું ચિત્ત ચોંટે છે, એ ભાગને તમે જુઓ. જો, ઓકે. એટલે ક્યાં ક્યાં ચોટે છે? દરેક નું એક સરખી જગ્યાએ ચિત્ત ચોટે નહીં. બરાબર. હા, તો કે એ એ ચિત્ત વૃત્તિ જે ભટક ભટક કરે છે એને તમે જુનાર જાણનાર થાવ શુદ્ધાત્મા તરીકે. હા, તો એ ચિત્ત શુદ્ધિ અશુદ્ધિ દૂર થાય અને ચિત્ત શુદ્ધિ આખી ઉત્પન્ન થાય, અને શુદ્ધ ચિત્ત એ મૂળ શુદ્ધાત્મા છે. જેમ જેમ ચિત્તની શુદ્ધિ થતી જાય, ચિત્ત શુદ્ધ થતું જાય, એટલે શુદ્ધાત્મા અને શુદ્ધ ચિત્ત એકાકાર થઈ જાય. બરાબર. ખ્યાલ આવે? એટલે આપ જે કહો છો ને, તો કેવું થાય કે બે અત્યારે અમને બે ચિત્ત છે, એક અશુદ્ધિ વાળું ભી છે ને એક દાદા આપ્યું છે. એટલે આમ તો અનંત ચિત્ત છે. અનંત ચિત્ત એટલે છોકરામાં જાય, છોકરાની નોકરીમાં જાય, ક્યારે એની વહુ આવશે એમાં જાય, રસોઈ બનાવવાની છે ત્યાંય ચિત્ત જાય, આજે સેલ છે તો ત્યાં જવું છે. એટલે એ દરેક જગ્યાએ તમારું ચિત્ત વિખરાયેલું છે. અનંત ચિત્ત કહેવાય. શું કહેવાય? અનંત ચિત્ત. બધી જગ્યાએ ઇન્ટરેસ્ટ લીધેલો છે. એટલે એ અનંત ચિત્તમાંથી ધીરે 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 અનેક ચિત્તમાં આવે, એટલે ઘટતું જાય, અને અનેક ચિત્તમાંથી ધીરે ધીરે એક ચિત્ત થાય. એટલે કે જગત કલ્યાણ અને હું આત્મા જ છું એ સિવાય બીજો કોઈ યોગ નહીં. બરાબર. સમજાય? હા, એટલે એક ચિત્ત સુધી આપણને પહોંચવાનું છે, એ આપણું લક્ષ્ય છે. હા, એટલે એક ચિત્ત કે બીજી કોઈ જગ્યાએ જાય જ નહીં. ગમે તેમ મોટું આ ધમાલ થઈ જાય, આ થઈ જાય, આપણું ગમતું આવે ના ગમ, ખાલી આત્મામાં જ. અને આ આત્મા શું છે, કેવી રીતે એમનું સુખ પ્રાપ્ત થાય, એના ગુણધર્મો શું છે, અને આ જ પૂરી પૂર્ણતા કરી લેવા માટે આખો એમનો યોગ એમાં જ વપરાયા કરતો હોય. જય સચ્ચિદાનંદ. હવે આપણે ચરણ વિધિમાં આવે છે પ્રાતઃ વિધિમાં શુદ્ધ આત્માના લક્ષ સહિત બોલવું, એટલે શું રાખવાનું? એટલે હું શુદ્ધ આત્મા છું અને આ મહેશભાઈ બોલે છે. બરાબર. મહેશભાઈ વાંચે, મહેશભાઈ બોલે, એટલે ક્રિયા બધી મહેશભાઈ ની છે. બરાબર. પણ લક્ષ ક્યાં છે આપણું? તો હું શુદ્ધ આત્મા જ છું. બરાબર. એટલે એ શુદ્ધાત્માના લક્ષ સહિત જે કઈ પણ ક્રિયા કરો એ આ પ્રતવિધિ એ શુદ્ધાત્માના લક્ષ સહિત કરવાની. કઈ પણ મહેશભાઈ માગે છે
કે મેં મારા મન વચન કાયથી કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ ના હો ના હો ના હો, તો કે એ મહેશભાઈ માગે છે અને આપણે શુદ્ધાત્મા છે. ખ્યાલ આવ્યો મહેશભાઈ? એટલે શુદ્ધાત્માના લક્ષ સહિત આખી આ પ્રાપ્ત વિધિ બોલવાની છે. અને પેલો નવ કલમમાં છેલ્લે એવું લખે ઉપયોગ પૂર્વક કરવા, એટલે ઉપયોગ એટલે આપણે વાંચતા હોય એટલે આપણે પછી બીજા વિચારો ને એ બધું અમુક આવી જાય છે ચરણ વિધિ કે ભાઈ આપણે ભલે આવે પણ એટલે એ બધું થાય કેમ, થાય આમ થાય આમ થાય કેમ, તો કે આ શરીર સ્વભાવથી ચંચળ છે. કેવું છે? ચંચળતા છે. મહેશભાઈ ચંચળ જ છે પણ હું શુદ્ધાત્મા છું એ ઉપયોગ સાથે તમે કરો આ નવકલમોની ભાવના, તો કે હું શુદ્ધાત્મા છું એ ઉપયોગ સાથે આ બધી નવકલમોની ભાવના કરવાની છે. કોના માટે માંગો છો? તો કે મહેશભાઈ માટે. પણ હું કોણ છું? તો કે હું શુદ્ધાત્મા છું. બરાબર મહેશભાઈ? બુક નંબર 32 પાનું નંબર 7 તારીખ 13/3/73 મુંબઈ. નીચે પેજ 4/57 ઠીક નીચેથી બીજો પેરેગ્રાફ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. અમને મળ્યા પછી કશું કરવાનું ના હોય. બોલજો. હાજી બિહારી આનંદ સાહેબ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ગીતાબેન, દાદા ભગવાન કે છે કે અમને મળ્યા પછી કશું કરવાનું ના હોય, માત્ર આજ્ઞા એ જ તપ ને આજ્ઞા એ જ ધર્મ. દહીં વડા બધું જ ખાજે પણ આજ્ઞા બધી જ પાળજે. આમાં કોઈ આજ્ઞા અઘરી છે કે ના પાળી શકાય? માત્ર અમારી 5 આજ્ઞા માંથી એક જ આજ્ઞા બરોબર પાળે તો 5 આજ્ઞાઓ એકમાં જ આવી જાય તેવી છે. એના મેળીએ સમભાવે નિકાલ થઈ જાય. આ તો 5માં ક્યાં ચુકાય છે એ સંભાળવાનું છે. ફરી ન ચુકાય. જ્યાં ના ફાવતું હોય ત્યાં શુદ્ધાત્મા ના દેખાય. બરાબર. ત્યાં તરછોડ છે તેથી ને વચગાળામાં બધે દેખાય. પેલી ચીકાશ વાળી રાગની ને બીજી તરછોડ વાળી પથરા વાળી જગ્યા બે સંભાળવાની છે. બરાબર. કઈ વધારે મોટું છે આ પ્રશ્નાર્થ સાહેબ? આમાં છેલ્લી 2-3 લીટીમાં સમજાવો ને સાહેબ. બરાબર મૂકેલી. હાજી હાજી સાહેબ. કે એમાં દાદા ભગવાન કે છે કે આ તો 5માં ક્યાં ચૂકાય છે એ સંભાળવાનું છે. હા, એટલે 5 આજ્ઞામાં ક્યાં ચૂકી જવાય છે. હા, આમ તો 5 આજ્ઞા સમજાવવા માટે અલગ અલગ છે પણ 5 એક જ છે. હા, દાખલા તરીકે આ ગીતાબેન ને જોઈએ. બરાબર. રિલેટિવ. તો કે ગીતાબેન તો આંખથી દેખાય જ છે. બરોબર છે. અને અંદર શુદ્ધાત્મા ભગવાન રહેલા છે. હા, એ દેખાયા. હા, અને આ ગીતાબેન ને ભેગા કોણે કર્યા? આપણને બેને ભેગા કોણે કર્યા? વ્યવસ્થિત શક્તિ. તો કે વ્યવસ્થિત શક્તિ વચ્ચે નિમિત્ત તરીકે દીપક આનંદજી. બરાબર.
બરોબર છે. હા, તો હવે આ જે તમારો પ્રશ્ન છે એ મારા માટે ફાઇલ કહેવાય. શું કહેવાય? એ ફાઇલ કહેવાય. અને આ પ્રશ્ન તમને રહ્યા કરે છે એટલે તમારા માટે ફાઇલ કહેવાય. આને મારે સમજવું છે, આને મારે સમજવું છે, એટલે એ જ્યાં સુધી એ સમજાય નહીં ત્યાં સુધી એ તમને યાદ આયા કરે. એટલે તમારા માટે ફાઇલ કહેવાય. અને આ પ્રશ્ન અત્યારે મારી સામે આવ્યો એટલે બિહારી આનંદજી માટે પણ એ ફાઇલ કહેવાય. તો આ આજ્ઞા પાડી બધી જ એટલે સુધા તમારા ખાતામાં રકમ જમા થાય. સમજાવવા માટે જુદું પાડવું પડે છે. સમજાય? એ તો કે હવે આજ્ઞાઓ ચુકાય છે ક્યાં? તો કે જ્યાં ના ફાવતું હોય, જેની જોડે ના ફાવતું હોય ત્યાં શુદ્ધાત્મા ના દેખાય. કેમ? એ વ્યક્તિ અને એ વ્યક્તિનો વ્યવહાર જ તમને દેખાયા કરે. એ એને કઈ તમને દુઃખ આપ્યું હોય, એને કઈ તમને તકલીફ આપી હોય, અપમાન કર્યું હોય, તો એ વ્યવહાર જ પહેલાઈ જાય. એટલે એ શુદ્ધાત્મા જવાનું બાજુ રહી જાય. એ રેફરન્સમાં દાદા ભગવાન કે છે કે જ્યાં ના ફાવતું હોય ત્યાં શુદ્ધાત્મા ના દેખાય. કારણ ત્યાં તરછોડ છે, તેથી એ વ્યક્તિની તરછોડ છે. તમને એ વ્યક્તિ માટે તરછોડ કે હવે એની જોડે બોલું જ નહીં, હવે ભેગું થાય તો હું જય સચ્ચિદાનંદ ના કહું. એટલે એ રીતે અંદરથી તમને એના માટે તરછોડ વાગી ગઈ છે. અને તરછોડ વાગે પછી એ શુદ્ધાત્મા ના દેખાય. એ પાછું આપણું પેન્ડિંગમાં રહી ગયું ને સાહેબ, એટલે એ સદ ભારે થઈ ગયું, ચીકણું થઈ ગયું ને બધું. હા, એટલે એને શુદ્ધાત્મા ના જોયા તો હજી પ્રતિક્રમણ કરીને પેન્ડિંગમાં રહ્યું ને ગીતાબેન ને. એટલે એ જ્યાં જ્યાં તમને ફાઇલ નિમિત્તે તકલીફ ઊભી થઈ છે અને તમને એમ થયું છે કે આણે મને આવું કર્યું છે, તો કે ખરેખર એ કરનાર નથી, હિસાબ મારો છે અને એ તો નિમિત્ત છે. એટલે આ રીતે મનને સમજાવવાનું છે. બરોબર. એટલે એ ના ફાવતા ભાગમાંથી બહાર નીકળે. બરોબર. એ તરછોડના ભાગમાંથી એ બહાર નીકળે, એ બહાર નીકળી જવાય. હા, પછી શુદ્ધાત્મા દેખાય. હા, પછી શુદ્ધાત્મા દેખાય. હા, એક્ઝેક્ટ, પછી શુદ્ધાત્મા. એટલે જે બધા મહાત્માનો અનુભવ છે ને કે ભાઈ ઘરની ફાઇલોમાં કેમ આ શુદ્ધાત્મા જોવામાં, તો કે એ ગાઢ ઋણાનું બંધ છે. અને વ્યવહાર એટલા બધા ચિકાસ વાળા થઈ ગયા છે, એકબીજાની ભૂલો કાઢીને, એકબીજાને એઠા પાડીને, એ ઘરમાં એટલું બધું થઈ ગયું છે, એટલે એ શુદ્ધાત્મા ના જોવાય. એટલે અભિપ્રાય જ બેસી ગયા છે ને મૂળતો. આમ તો અંદર અભિપ્રાય બરોબર, જબરજસ્ત કાઢ અભિપ્રાય. બરોબર સાહેબ. પહેલી ચિકાસ વાળી રાગની અને બીજી તરછોડ વાળી પથરા વાળી જગ્યા બે સંભાળવાની છે. રાગની તો બહુ જ ચિકાસ હોય, એમાં પણ તરછોડ વાળું તો ખબર પડે, રાગનું તો સહેજે ખબર ના પડે. અને રાગને લઈને અંદર એટલી બધી મીઠાસ વર્ત્યા કરે, એટલું બધું સુખ આયા કરે કે આમાંથી નીકળવાનું છે, આમાંથી મુક્ત થવાનું છે, એ પણ ભૂલી જવાય. હા, ખરેખર ખરેખર. એટલે રાગની બહુ ચિકાસ વાળી કઈ. અને બીજી તરછોડ વાળી તો પથરા વાળી કે છે, એ તો તત ખબર પડે. તરછોડ મારે એટલે ખબર પડે ને, પડી જાય ખબર. તરછોડ વાગે તોય ખબર પડે ને તરછોડ મારીએ તોય ખબર પડે. એટલે એ તો પેલો પથરો માર્યો હોય એવું જ છે. પથરા વાળી કઈ દાદા, પથરા વાળી કઈ, પથરો માર્યો હોય એના જેવું, એના જેવી જ. એટલે એ દેખાઈ આવે. હા, રાગ વાળું સજ્જે દેખાય નહીં, માલિક ને ખબર ના પડે. અને એ રાગ ને લઈને એને એટલી બધી મીઠાસ વર્ત્યા કરે કે એની ભૂલ છે એ સમજાય નહીં અને દેખાય નહીં, દેખાય પણ નહીં. એટલે આ બે જગ્યાએ દાદા બહુ ચેતવે છે.
બરોબર છે સાહેબ. સરસ. રાગવાળી અને તરછોડ વાળી. હા એક સેકન્ડ પૂછું ને મિયાનંદજી, આપણે છે ને હમણાં આપણે અમારે છે ને રાતના પ્રતિક્રમણ સમય ચાલે છે ને કઠોર વાણી રાતના, અત્યારે પેલું હોળી કહેવાય અમાને હોળીમાં, ના ના રાતના આ દરરોજ ડેલી ડેલી સત્સંગમાં રાતના 9:30 વાગ્યા પછી. તો એમાં શું થાય આપણને કઠોર વાણી, તો આપણે તો આટલા વખતથી આમ દાદામાં સમજ્યા જ હોય કે આપણે વાણી આપણી કઠોર ના રાખવી, એમ કે મૃદુ રૂજ એટલે શાંતિથી વાત કરવી એવી, એવું બધું પહેલે આમ આ વણાયું છે હવે બરોબર. પણ હવે શું થાય છે હવે કે હવે આપણી સામે છોકરાઓ આવ્યા હોય બહારથી, બહાર આઉટથી આઉટ ઓફથી આવ્યા હોય બરોબર, હવે એ લોકો આપણને બધો વ્યવહાર પૂછે બરોબર, આપણને ગીતાબેન ને ખબર હોય આ બધું પૂછશે, પછી હું આપણે શું કહીએ એમને કે જુઓ હવે તમે લોકો મેચ્યોર થયા, તમે હવે બધું તમારી રીતે કરતા શીખો, હું તમને જ્યાં જોઈશે ત્યાં હેલ્પ આપીશ સમજ આપીશ, પણ તમે હવે બધું કરો. તો કે ના મમ્મી તમે મોટા છો ને એટલે કહો, તમે કહો એટલે આપણે વાણી કઠોર ના બોલીએ, એમાં આપણને બને ત્યાં સુધી એમ થાય કે હવે આમ રહેવું છે, એ લોકોને સમજીને કરી લેવા દો બધા વ્યવહાર સારું લાગે બરાબર, પણ એ લોકો આપણને પેલું કરે છે એમ કે ના તમે જ બોલો તમે, તો હવે અને તમે વડીલ તરીકે છો તો તમે પહેલા એમ તમારું ગાઈડન્સ તમે કહો એ પ્રમાણે, એટલે એમનો વિનય છે, એટલો સારું ને વિનય છે. પણ આપણે છે ને બોલતા પહેલા અંદર વિચાર્યું કે આપણે હવે એકદમ સોફ્ટ માં એક બે જ વાક્યો બોલવા છે, પણ એ લોકો એવું વિચારે કે ના મમ્મી વધારે કે 4-5 વાક્યો કે ના એટલે વધારે બોલે એમ. હા એટલે એમ એમ લાગે કે મમ્મી હવે બહુ બોલતા નથી, મમ્મી બોલવાનું ઓછું કરી નાખ્યું છે, એવી ગેરસમજ ઉભી થાય. હા એવું એવું મને પોતાને બી એવું થઈ ગયું છે બરાબર, એટલે બોલવાનું એમ જ થઈ ગયું છે ઓછું, વ્યવહારમાં ખબર નથી કે બરાબર કેમ એવું હશે સાહેબ. પ્રશ્ન શું છે આવે ને તો આમ થોડુંક નથી બોલવું એમ થાય, આમ બહુ સરસ બરાબર એ થાય પણ બોલવું નથી અંદર થી, મન એમ કે વાણી નથી કાઢવી બહાર, વાણી નથી એવું થઈ બરાબર. આપણે કાઢનાર કે રાખનાર છે ના એવું આપણે તો છીએ જ નહીં, આપણે કાઢનાર કે રાખનાર આપણો ભાવ છે, બિનજરૂરી નિરર્થક વાણી વહેવી જોઈએ નહીં એ આપણો ભાવ છે. હા હા એનો મતલબ એમ નહીં કે બિલકુલ ઓછું બોલવું એવું નહીં, જ્યાં જરૂરી આવશ્યક હોય, છોકરાઓ સાથે વાતચીત થતી હોય, છોકરાઓ કઈક આપણે પૂછતા હોય, આપણે કહેતા હોય કે મમ્મી આવી છે જરા વધારે વિગતે સમજાવો આમ છે તેમ છે, તો કે એ એ વાણી આપણે ઉપયોગ કરવાનો છે. પણ નિરર્થક વાણી જે નીકળતી હતી, બિનજરૂરી નીકળતી હતી, એટલે ત્યાં ઘડી આપણે જાગૃત થઈ ગયા કે હવે મારે પૂછે તો જ બોલવું છે, અને તે પાછું ટૂંકમાં. હા બસ એવું એવું, એટલે એ ધ્યેય પર તમે આવી ગયા છો. હા બસ બસ, પણ આ આપણે એ ધ્યેય પર આવ્યા પણ આપણો હિસાબ શું છે જોવાનું ને. હા જી હિસાબ બધા બાકી છે આપણા. હા એટલે હિસાબ તો આપણે એક વાક્યમાં પતાવો, પેલા લોકો માને નહીં ને. તમારા માટે વિનય છે એટલે આપણે બોલનારા કે વાણી રોકનારા નથી રહ્યા, જ્યાં જ્યાં જે જે જેટલું યોગ્ય હોય એ પ્રમાણે સામે વાળાની ડિમાન્ડ છે તો વાત કરવાની સમાધાન. હા સમાધાન થી બરોબર છે બરોબર, આમ કે એવું ના થાય કે એ લોકોને ક્યારે અમારે તો આટલા વર્ષોથી કઠોર વાણી એવું થયું જ નથી, પણ હવે અંદર થી નીકળતું જ નથી, અંદર જ નથી નીકળતું બહાર, એટલે સારું કહેવાય ને, એટલે એ આપણા કલ્યાણ થવાની શરૂઆત થઈ ગઈ એવું છે. હા આપણે
આપણું પોતાનું કલ્યાણ થઈ રહ્યું છે એ કેવી રીતે ખબર પડે? તો કે અંદર પણ આપણને કોઈના માટે કઈ બોલવું, કોઈને કઈ કહેવું, કોઈને કઈ સમજાવવું, એ ભાગ જ અંદર ઉભો થતો નથી. એ કલ્યાણની શરૂઆત થઈ ગઈ કહેવાય. બરોબર છે. બિહારી આનંદજી ત્રિમંત્ર બોલાવો છો, ગીતામાં ફોલો કરજો. હાજી નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોહે સવ સાહુણમ, નમો લોહે સવ સાહુણમ, એસો પંચન મુક્કારો, એસો પંચન મુક્કારો, સવ પાવપણાસણો, સવ પાવપણાસણો, મંગલાણમ ચ સવે સિંહ, મંગલાણમ ચ સવે સિંહ, પદ્મમ હવૈ મંગલમ, પદ્મમ હવૈ મંગલમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. હવે પછીનો સત્સંગ 3 વાગે હિન્દી સત્સંગ, 4:30 કીર્તન ભક્તિ મહાત્માની, રાત્રે 9 વાગે વર્લ્ડવાઇડ સત્સંગ, જેમાં 10 મિનિટના છૂટાપણાના સામાયિક સાથે 5મી કલમ વાણી સંબંધિત થયેલા દોષોનું પ્રતિક્રમણ કરીશું. દિવસ દરમિયાન અને 2 અઠવાડિયા સુધી આપણે